કોથમરી અને મરચી, કાંદા ટમેટા. તો આજે અન્નદાનમ સ્ટોરીઝ કિચનમાં આપણે ચના જોર ગરમ ચાટ બનાવવાના છીએ અને જરૂરિયાતમંદો અને બાળકો સુધી પહોંચાડવાના છીએ. વેલકમ ટુ અન્નદાનમ સ્ટોરી. તો આજે આપણે ચના જોર ગરમ બનાવવાના હોવાથી સૌપ્રથમ આપણે જે કાચા ચણા છે એને 3 થી 4 કલાક પાણીમાં પલાળવા માટે મૂકીશું. પાણી, ચણા, મીઠું, ચના જોર ગરમ. તો હવે આપણે ચના જોર ગરમની રેસીપી ક્લિયર કરી દીધી છે. તો હવે આપણે કાંદા, ટમેટા, મરચી અને ધાણાને નાખીને એક ચટપટી તૈયાર કરીશું અને પછી જરૂરિયાતમંદો સુધી પહોંચાડીશું. કાંદા, ટમેટા, મરચી, લીલા ધાણા, મેગી મસાલો, મીઠું,
અન્નદાનમ સ્ટોરી કિચનમાં ચણા જોર ગરમ ચાટ બનાવ્યું અને જરૂરિયાતમંદો અને બાળકોને પ્રેમથી જમાડ્યું. જો તમને અમારું કામ ગમ્યું હોય અને અમને સપોર્ટ કરવા માંગતા હો તો અમારી બંને ચેનલ અન્નદાનમ સ્ટોરીઝ બ્લોગને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. અને અમારો આ વિડિયો ત્રિમૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવ્યો છે.